નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 10મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર વિશે। તો વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એમાં તમે આપણા લેક્ચરની પીડીએફ મેળવી શકો છો। તો લેક્ચરની પીડીએફ મેળવવા માટે પ્લે સ્ટોરમાં સર્ચ કરો હાર્દિક સર એકેડમી અથવા ડાયરેક્ટલી ડિસ્ક્રિપ્શનમાં લિંક છે ત્યાંથી પણ એપ્લિકેશન ડાઉનલોડ થઈ શકશે। એક તમને કરંટ અફેરનું સુપરફાસ્ટ રિવિઝન થાય એવી એક પીડીએફ બનાવવાની આપણે શરૂ કરી છે। અત્યાર સુધીમાં મેં 5 પીડીએફ અપલોડ કરી છે, બરાબર। છેલ્લે મેં 8 તારીખે આ બંને પીડીએફ અપલોડ કરી હતી, બાકીની આજે અપલોડ કરવાનો પ્રયાસ કરીશ એકાદી બે। તો અગત્યના એવોર્ડ ઉપર એક પીડીએફ બનાવેલી છે, અગત્યની સમિટો કોન્ફરન્સ ઉપર એક પીડીએફ બનાવેલી છે, યુદ્ધ અભ્યાસ ઉપર એક પીડીએફ બનાવેલી છે જેમાં એકલા યુદ્ધ અભ્યાસ છે, કોન્ફરન્સની પીડીએફમાં એકલી કોન્ફરન્સ છે, એવોર્ડમાં એકલા એવોર્ડ છે। ઓકે, એવી જ રીતે રેન્કિંગની અથવા તો ઇન્ડેક્સની એક પીડીએફ બનાવી છે અને એપોઇન્ટમેન્ટ એટલે કે જે નિયુક્તિઓ થઈ છે એની પીડીએફ બનાવી છે। એમાં તમને એક આ પીડીએફ નો સ્ક્રીનશોટ દેખાડું, નિયુક્તિ વાળી પીડીએફ છે, લેટેસ્ટ હમણાં જ મેં બનાવી છે। તો આ પેલું જે અહીંયા જે તમને દેખાય છે આ પેલું પેજ છે અને આ એનું છેલ્લું પેજ છે। અને તમે વિડીયોને પોઝ કરીને ખાલી કન્ટેન્ટ જોજો, કેવા અગત્યના મુદ્દાઓ છે એની અંદર લીધેલા છે। જેમ કે છેલ્લા હમણાં 2-4 મહિનામાં ઘણા રાજ્યપાલ ચેન્જ થયા છે, બધા રાજ્યપાલ છે મેં અહીંયા એક સાથે લઈ લીધા છે। જે ચેન્જ થયા છે એ જ લીધા છે, બરાબર, બધા નથી લઈ લીધા। બાકી રાજ્યો તો 28 ના તમે યાદ રાખવાના જ છો, બરાબર, પણ લેટેસ્ટ જે અગત્યના કયા છે, જે રિસેન્ટલી ચેન્જ થયા છે એ અગત્યના છે, તો એ બધા મેં અહીંયા લખ્યા છે। એવી જ રીતે અમુક અમુક ઇમ્પોર્ટમેન્ટ જે સંસ્થાઓ છે તો એના અધ્યક્ષો બદલાણા હોય તો એ બધા લીધા છે, બરાબર। તો એવી બધી વસ્તુઓ છે આની અંદર લેવામાં આવેલી છે। ક્લિયર? તો બસ આવા બધા પોઈન્ટ છે જેને ધ્યાનમાં લઈને આખી આપણે પીડીએફ તૈયાર કરીએ છીએ કે જે એક્ઝામમાં ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે। તો એ બધું ક્યારે એક્સેસ થશે? જ્યારે તમે એપ્લિકેશનમાં આવશો ત્યારે એ બધી પીડીએફ ડાઉનલોડ કરી શકશો અને એના માટે તમારે કરંટ અફેરનો કોર્સ છે એ પરચેસ કરવો પડશે, બરાબર। તો તમે જેટલી વેલિડિટી માટે લેશો એટલા સમય સુધી તમે એ પીડીએફ ડાઉનલોડ કરી શકશો, એની પ્રિન્ટઆઉટ પણ લઈ શકશો। એવું નથી ખાલી ફોનથી જ વાંચી શકાશે, ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરી તમે એની પ્રિન્ટઆઉટ પણ લઈ શકશો। બધી ફેસિલિટી આપણે આપીએ છીએ, પ્રિન્ટ કાઢવાથી લઈને બધી જ ફેસિલિટી આપણે આપીએ છીએ। ક્લિયર? શરૂ કરી દઈએ હવે આજનો વિડીયો 10મી ઓક્ટોબરના કરંટ અફેર। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કુલ કેટલી ભાષાઓ છે એને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવામાં આવ્યો છે? તો ટોટલ પહેલા કેટલી ભાષા હતી શાસ્ત્રીય ભાષામાં? પહેલા હતી 6, બરાબર। નવી કેટલી ભાષાને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપ્યો? નવી 5 ભાષાઓ છે એને શાસ્ત્રીય ભાષાઓમાં સમાવેશ કર્યો છે। અગાઉ થોડાક સમય પહેલા યાદ હોય ને તો શાસ્ત્રીય ભાષાઓનો દરજ્જો આપવા માટેના જે નિયમો હતા એમાં ફેરફાર કર્યા હતા, બરાબર, અને હવે 5 ભાષાઓ છે એને આની અંદર ઉમેરી દીધી છે। તો હમણાં જ કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા 3 ઓક્ટોબરે 5 નવી શાસ્ત્રીય ભાષા છે એનો ઉમેરો કરવામાં આવ્યો છે। કઈ કઈ 5 છે એવો પણ ક્વેશ્ચનમાં આવી શકે છે, 5 ના નામ યાદ રાખવાના છે। જીપીએસસીમાં ફક્ત 1-2 વાળા ક્વેશ્ચન છે આ 5 ભાષાઓમાંથી જ કાઢી શકાય એમ છે। તો પાલી, મરાઠી, પ્રાકૃત, આસામી અને બંગાળી, આ આટલી ભાષાઓ છે એને આ શાસ્ત્રીય ભાષાનો દરજ્જો હાલમાં જ મળ્યો છે। મરાઠી, પાલી, પ્રાકૃત, આસામી અને બંગાળી। ક્લિયર? તો આ વસ્તુ યાદ રાખવાની છે। બાકી વાત કરું તો અત્યાર સુધીમાં 6 હતી, 5 નવી આવી, ટોટલ શાસ્ત્રીય ભાષા હવે કેટલી થઈ ગઈ? તો કે હવે 11 શાસ્ત્રીય ભાષાઓ ભારતમાં થઈ ગઈ। 2004માં સરકારે એવો નિર્ણય કર્યો કે પ્રાચીન વારસાને સ્વીકારવા અને સાચવવા માટે ભાષાઓ છે એને શાસ્ત્રીય ભાષાઓ તરીકે નિયુક્ત કરીએ આપણે, એટલે મીન્સ કે ભાષાઓને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો દેવાનું શરૂ કરીએ। આવો સરકારને વિચાર આવ્યો ક્યારે? 2004માં। અને 2004માં જ છે તમિલ છે ભારતની સૌથી પહેલી શાસ્ત્રીય ભાષા બની હતી। તો ભારતની સૌથી પહેલી શાસ્ત્રીય ભાષા કઈ એવું પૂછે તો ભારતની સૌથી પહેલી શાસ્ત્રીય ભાષા છે એ કઈ હતી? તો કે તમિલ હતી। ક્લિયર? 2005માં સંસ્કૃત છે એ બીજી શાસ્ત્રીય ભાષા બની, 2008માં તેલુગુ ત્રીજી શાસ્ત્રીય ભાષા બની, 8માં કન્નડ છે એ ચોથી શાસ્ત્રીય ભાષા બની, એના પછી 4-5 વર્ષ જતા રહ્યા અને 2013માં મલયાલમ છે એ 5મી શાસ્ત્રીય ભાષા બની હતી અને લાસ્ટમાં છેલ્લે આપણને જે શાસ્ત્રીય ભાષા 2014માં મળી હતી એના પછી કોઈ પણ છેલ્લા 10 વર્ષથી નવી શાસ્ત્રીય ભાષા એડ નથી થઈ, તો 2014માં 6ઠ્ઠી શાસ્ત્રીય ભાષા છે એ ઓડિયા બની હતી। અહીં સુધીનું બધાને ક્લિયર હોવું જોઈએ, એકદમ સ્પષ્ટ ભાષામાં આપણે એકદમ ટુ ધ પોઈન્ટ મુદ્દાઓ લીધા છે, કંઈ પણ વધારાનું ચર્ચા કરવા જેવું લીધું નથી। એક્ઝામમાં જે મહત્વનું છે એવા જ કન્ટેન્ટ આપણે લઈએ છીએ। એક સ્લાઇડની અંદર 5 થી 6 લાઈન હોય આપણી, એટલું તમે યાદ રાખો એટલે તમે એક્ઝામમાં ઉદ્ધાર કરીને આવશો, બરાબર।
કલવરી સબમરીન એસ્કેપ ટ્રેનિંગ ફેસિલિટી છે આને કયા સ્થળે લગાવવામાં આવી છે? હવે આ જે ક્વેશ્ચન છે ને થોડોક જીપીએસસી લેવલનો છે. પીએસઆઈ કોન્સ્ટેબલ કે હાઈકોર્ટની પરીક્ષા હોય એ આ ક્વેશ્ચન છે એને સ્કીપ કરી શકે છે. આ કલવરી સબમરીન એસ્કેપ ટ્રેનિંગ ફેસિલિટી છે, બરાબર, એને વિશાખાપટ્ટનમ ખાતે સ્થાપવામાં આવી છે, આંધ્રપ્રદેશમાં. ક્લિયર? હું દરેક એક્ઝામને ધ્યાનમાં રાખીને કરંટ અફેર બનાવું છું, પરંતુ વિડીયોની અંદર કહેતો જતો હોઉં છું કે કોના માટે કામનું છે, કોના માટે નહીં. બરાબર? તો જ્યાં મને એવું લાગે કે આ બીજી એકેય પરીક્ષા માટે કામનું નથી, ફક્ત આ જ પરીક્ષા માટે કામનું છે, ત્યાં હું એવું બોલી દઉં છું. જ્યાં ન બોલવું હોય તો તમારે યાદ રાખવાનું જ છે. બરાબર? તો કલવરી સબમરીન એસ્કેપ ટ્રેનિંગ ફેસિલિટી છે આ વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશમાં સ્થાપવામાં આવી છે. ઓકે, આને નામ પણ આપ્યું છે. આ કલવરી સબમરીન એસ્કેપ ટ્રેનિંગ ફેસિલિટી છે એનું નામ છે વિનેત્રા. વિનેત્રા નામ આપ્યું છે. બનાવ્યું છે કોણે? આ લાર્સન અને ટુબ્રોએ બનાવ્યું છે. શેના માટે છે? તો કે કલવરી ક્લાસની સબમરીન છે ને બહાર કાઢવા માટે છે આને બનાવવામાં આવ્યું છે એસ્કેપ ટ્રેનિંગ ફેસિલિટી. બરાબર? અને સ્પેશિયલી કલવરી ક્લાસ માટે સબમરીન માટે છે એટલે કલવરી ક્લાસ એસ્કેપ ટ્રેનિંગ ફેસિલિટી એવું જ નામ આપ્યું છે. અહીં સુધી ક્લિયર થઈ ગયું? હવે કલવરી ક્લાસની સબમરીન છે કયા પ્રોજેક્ટ હેઠળ બની છે? આ ક્વેશ્ચન જીપીએસસીમાં આવેલો છે, ભૂતકાળમાં ઘણી વખત રિપીટ થયો છે અને હજી પણ થશે. તો આ કલવરી ક્લાસની સબમરીન છે એ પ્રોજેક્ટ 75 હેઠળ બનાવવામાં આવ્યો છે. ટોટલ લગભગ 6 બનાવી હતી અને બધી કોણે બનાવી હતી? મઝાગોન ડોક શિપબિલ્ડર લિમિટેડે બનાવેલી હતી. ક્લિયર થઈ ગયું અહીં સુધી? તો બસ આટલા મુદ્દા યાદ રાખશો. જીપીએસસીમાં આમાંથી ક્વેશ્ચન કાઢવા હશે તો કાઢી લેશે. ક્લિયર? તો વાઘશીર ને વેલા ને એવી બધી જે બનાવી હતી, બરાબર, એ બધી આ અંતર્ગત 75 હેઠળ બનાવવામાં આવી હતી. ટોટલ 6 હતી, પણ 6 ના નામ અત્યારે યાદ રાખવાની જરૂરિયાત નથી. બીજી નાવિકા સાગર પરિક્રમા છે એમાં કયા જહાજનો ઉપયોગ કરવામાં આવ્યો? તો ક્વેશ્ચનમાં એવું પણ પૂછે કે બીજી નાવિકા સાગર પરિક્રમા છે એની શરૂઆત ક્યાંથી થશે? તો શરૂઆત થશે આપણા ભારતના ગોવા રાજ્યમાંથી. ક્યાંથી થશે? ગોવામાંથી શરૂ થશે બીજી નાવિકા સાગર પરિક્રમા. એ વાત થઈ ગઈ. હવે જહાજ કયું યુઝમાં લેશું આપણે આના માટે? તો જહાજ લેશું એનું નામ છે આઈએનએસ તારિણી. દરેક એક્ઝામ માટે મહત્વનું છે. અગેન આમાં ખાલી જીપીએસસી નું નથી કેતો, બરાબર, આમાં દરેક પરીક્ષા માટે પીએસઆઈ કોન્સ્ટેબલ થી માંડી સીસી મેન્સ થી માંડી બધી પરીક્ષા માટે આ મહત્વનું છે. તો બીજી નાવિકા સાગર પરિક્રમા આઈએનએસવી તારિણીનો ઉપયોગ કર્યો, ગોવામાંથી શરૂ થયું. બરાબર, આઈએનએસવી તારિણી છે, બરાબર, આ નામ છે. આ એક સેલ બોટ છે. બરાબર, આ શું છે? એક પ્રકારની સેલ બોટ છે, એક પ્રકારનું જહાજ અથવા નાવ અથવા તો હોડી કહી શકાય. ઓકે, તો આઈએનએસવી તારિણી છે એ બીજી સેલબોટ છે. તો ભારતની સૌથી પહેલી સેલબોટ છે એમનું નામ શું છે? આ તો આઈએનએસવી તારિણી છે, બીજી છે. સૌથી પહેલી જે હતી એ આઈએનએસવી મહાદેઈ હતી. ઓકે, તો આમને જે નામ આપ્યું છે ગોવાની મહાદેઈ નદીના નામ ઉપરથી આપ્યું છે અને મહાદેઈ ટાઈગર રિઝર્વના નામ ઉપરથી નામ આપેલું છે. બીજી નાવિકા સાગર પરિક્રમાનો રૂટ અથવા તો માર્ગ શું છે? ગોવાથી નીકળશે. ગોવાથી ક્યાં જશે? ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયાથી ન્યુઝીલેન્ડ. ન્યુઝીલેન્ડથી ફોકલેન્ડ. ફોકલેન્ડથી જશે સાઉથ આફ્રિકાના કેપટાઉનમાં અને ત્યાંથી પાછું ગોવામાં રિટર્ન. આવી રીતે આખા વિશ્વની પરિક્રમા છે એ કરવાનું છે આ જહાજ આઈએનએસવી તારિણી. બરાબર, તો રૂટ સાથે બધું ખબર પડી ગઈ આપણને. ઓપરેશન સદભાવ અભિયાન આ ભારતના કયા જહાજનો આમાં ઉપયોગ કરવામાં આવ્યો છે? પેલી વસ્તુ તો એ સદભાવ અભિયાન છે. ઓપરેશન સદભાવ અભિયાન શેના માટે છે? તો એક વાવાઝોડું આવ્યું હતું, એ વાવાઝોડામાં જેટલા દેશો પ્રભાવિત થયા એ દેશોની મદદ કરવા માટે આ ઓપરેશન સદભાવ છે ભારત સરકારે શરૂ કર્યું છે. આ ઓપરેશન સદભાવની વાત થઈ ગઈ. હવે જે જહાજ વાપરશું, બરાબર, એ સદભાવ નહીં વાપરીએ, જહાજ વાપરશું એનું નામ છે આઈએનએસ સતપુડા. બરાબર, તો આવા ઓપ્શન છે, બરાબર, એક્ઝામિનર મૂકે તો મોટા ભાગના સદભાવનું મેચિંગ કરે. બરાબર, સાચો છું કે નહીં? જેને આ ટોપિક વાંચ્યો જ ન હોય ને એ સદભાવની યારે મેચિંગ કરે, જોડકું. બરાબર, પણ એવું ના હોય. જીપીએસસીમાં આપણને જે લાગતું હોય એ ક્યારેય જવાબ ના હોય. બરાબર, તો આઈએનએસ સતપુડા નામનો જહાજ છે એ આમાં ઉપયોગમાં લેવાનો છે. ભારત સરકારે યાગી નામનું જે વાવાઝોડું આવ્યું હતું, તો એ યાગી નામના વાવાઝોડાથી પ્રભાવિત દેશો છે, ઓકે, એને માનવીય સહાયતા પૂરી પાડવા માટે અથવા તો માનવીય રાહત અને સહાયતા પ્રદાન કરવા માટે ઓપરેશન સદભાવ અભિયાન છે શરૂ કર્યું હતું. જે જહાજ વાપર્યું છે આમાં એનું નામ છે આઈએનએસ સતપુડા. ઓકે, આ વાવાઝોડાને નામ કોણે આપ્યું છે? જે યાગી નામનું વાવાઝોડું છે, આ યાગી વાવાઝોડાને નામ આપ્યું છે જાપાને. બરાબર, કયા કયા દેશો આ વાવાઝોડાથી પ્રભાવિત થયા છે? તો લાઓસ, મ્યાનમાર, વિયેતનામ, થાઈલેન્ડ, ફિલિપાઇન્સ અને ચીન. આ બધા જ દેશો આ વાવાઝોડાથી પ્રભાવિત થયા છે. બધા જ દેશોની આ મદદ કરશે. તો યાગી નામનું વાવાઝોડું ખૂબ જ અગત્યનું છે. ઘણા બધા દેશો આ વાવાઝોડાથી પ્રભાવિત થયા છે એટલા માટે. ઓકે, બાકી વાત કરું
તો આ યાગી નામનો અર્થ શું થાય તો કે બકરી થાય. ક્લિયર થઈ ગયું અહીં સુધી? હાલમાં જ કરવામાં આવેલ જાહેરાત પ્રમાણે ફીડે વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપનું આયોજન છે નવેમ્બર ડિસેમ્બર 2024માં કયા દેશમાં થશે? ફીડે વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ સિંગાપોરમાં થશે. આન્સર આવશે સિંગાપોર. વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ ફીડે દ્વારા આયોજન કરવામાં આવશે. નવેમ્બર ડિસેમ્બર 2024 દરમિયાન આયોજન થશે. કયા દેશમાં આયોજન થશે? બરાબર, તો કે સિંગાપોરમાં આયોજન થશે. ક્લિયર? લખવાનું રહી ગયું છે. બરાબર, પીડીએફમાં કરેક્શન થઈ જશે. ઓકે, વિડીયોની અંદર બોલી દઉં છું, પીડીએફમાં થઈ જશે એટલે થઈ જ જશે. બરાબર, જે પેલી આવશે આપણે વર્તમાન પત્રિકા એમાં પણ થઈ જશે, અને બીજું ઈ બુક આવશે એમાં. બરાબર, લેક્ચરની પીપીટી છે લગભગ અપલોડ થઈ ગઈ હશે તો એમાં ચેન્જ નહીં થાય. ક્લિયર? બાકી ફીડે છે વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ, જે વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ ફીડે દ્વારા આયોજન થશે હમણાં 2024ની, તો એમાં ટાઇટલ સ્પોન્સર કંપની કઈ બની? તો ટાઇટલ સ્પોન્સર કંપની બની છે ગૂગલ. જેમ આઈપીએલ હોય તો ટાટા આઈપીએલ એમ કહીએ છીએ, તો ટાટા આઈપીએલ મીન્સ કે શું? ટાઇટલ સ્પોન્સર આમાં કઈ હતી તો કે ટાટા હતી. એવી જ રીતે આજે ફીડે ચેસ ચેમ્પિયનશિપ થશે તો વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપની આગળ ગૂગલને નામ આપી દેવામાં આવશે. ગૂગલ વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ એવું બોલવામાં આવશે. બરાબર, તો એને કહેવાય ટાઇટલ સ્પોન્સર, એટલે એનું નામ છે આખા વિશ્વમાં લેવાય. બરાબર, તો એ વાત એને કહેવાય ટાઇટલ સ્પોન્સર. ટુર્નામેન્ટ બે ખેલાડીઓની વચ્ચે થશે. ડી ગુકેશ ભારતના ખેલાડી છે અને બીજા છે ડિંગ લીરન જે ચીનના ખેલાડી છે. ક્લિયર થઈ ગયું અહીંયા? બાકી ફીડે છે એનું પૂરું નામ થાય ઇન્ટરનેશનલ ચેસ ઓર્ગેનાઇઝેશન. ઓકે, અને એની સ્થાપના 20 જુલાઈ 1924ના રોજ થઈ છે અને હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના લુઝેનમાં આવેલું છે. સ્થાપના થઈ હતી એ ફ્રાન્સના પેરિસમાં થઈ હતી. બરાબર, એ પણ યાદ રાખવું હોય તો યાદ રાખો, બાકી હાલશે. સીએસઆઈઆર પોતાનો 83મો સ્થાપના દિવસ ઉજવ્યો છે. એના અધ્યક્ષ કોણ છે? નીચેનામાંથી એના અધ્યક્ષ કોણ છે? સીએસઆઈઆરના અધ્યક્ષ છે ત્યારે નલ્લા થંબી કલાઈ સેલ્વી. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. સીએસઆઈઆરના અધ્યક્ષ તરીકે હાલમાં નલ્લા થંબી કલાઈ સેલ્વી છે અને સીએસઆઈઆરના સૌથી પહેલા મહિલા ડીજી પણ છે. બરાબર, તો 83મો સ્થાપના દિવસ ઉજવાયેલો છે 24 સપ્ટેમ્બરે. વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. ભારતમાં સીએસઆઈઆરની કુલ 37 લેબોરેટરી છે. 1 વીક 1 લેબ કાર્યક્રમ પણ સીએસઆઈઆર શરૂ કરે છે. સીએસઆઈઆરના જે અધ્યક્ષ હોય છે, બરાબર, એ હંમેશા કોણ હોય છે? એક મિનિટ, અહીંયા ભૂલ છે, મેં અહીંયા અધ્યક્ષ પૂછ્યા છે. બરાબર, મારાથી ભૂલ થઈ ગઈ છે. નલ્લા થંબી કલાઈ સેલ્વી તો એના ડીજી છે. માફ કરજો. અહીંયા મારી એમસીક્યુના આન્સરમાં મિસ્ટેક છે. આના અધ્યક્ષ છે હંમેશા વડાપ્રધાન હોય છે સીએસઆઈઆરના. જો મેં પણ ભૂલ કરી છે, તમારાથી પણ આ ભૂલ થઈ શકે છે. બરાબર, મેં ઓવર કોન્ફિડન્સમાં જવાબ નાખી દીધો છે કે નલ્લા થંબી કલાઈ સેલ્વી, પણ એ કોણ છે? એ તો એના ડાયરેક્ટર જનરલ છે. બરાબર, સ્વાભાવિક છે ક્યારેક મિસ્ટેક થઈ જાય. બરાબર, તો ચાલો આગળ વધશું. તો આના અધ્યક્ષ છે હંમેશા ભારતના વડા. જેમ નીતિ આયોગના જે અધ્યક્ષ હોય છે એ કોણ હોય છે? નીતિ આયોગના અધ્યક્ષ છે હંમેશા ભારતના વડાપ્રધાન હોય છે. બરાબર, હવે કદાચ આ ક્વેશ્ચન પરીક્ષામાં આવશે ને, જેને આ વિડીયો સ્કીપ કર્યા વગર જોયો છે ને એને 100% યાદ રહી જશે કે સીએસઆઈઆરના અધ્યક્ષ પૂછે તો શું જવાબ લખવાનો. બરાબર, કેમ કે મારાથી ભૂલ થઈ છે એટલે તમે હવે એ ભૂલ રિપીટ 100% નહીં કરો. ઓકે, તો નીતિ આયોગના જેમ અધ્યક્ષ વડાપ્રધાન હોય એવી જ રીતે સીએસઆઈઆરના અધ્યક્ષ પણ કોણ હોય છે? વડાપ્રધાન હોય છે. ક્લિયર? અને બાકી એના ડાયરેક્ટર જનરલ કોણ છે? નલ્લા થંબી કલાઈ સેલ્વી, સૌથી પહેલા મહિલા ડીજી છે. પૂરું નામ છે કાઉન્સિલ ઓફ સાયન્ટિફિક એન્ડ ઇન્ડસ્ટ્રીયલ રિસર્ચ. સ્થાપના 26 સપ્ટેમ્બર 1942માં થયેલી. હાલમાં જ મૃત્યુદંડ સામેનો વિશ્વ દિવસ હતો તો વર્લ્ડ ડે અગેન ડેથ પેનલ્ટી ક્યારે ઉજવાયેલો? 10 ઓક્ટોબર, એટલે આજે વર્લ્ડ ડે અગેન્સ્ટ ડેથ પેનલ્ટી છે. 2003માં આ દિવસ સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. થીમ છે ધ ડેથ પેનલ્ટી પ્રોટેક્ટ નો વન. ઓકે, તો આ આટલું યાદ રાખવાનું છે. વર્લ્ડ ડે અગેન ડેથ પેનલ્ટી 10 ઓક્ટોબર 2024 રોજ ઉજવાયેલો. 2003માં સૌથી પહેલી વાર, અને ધ ડેથ પેનલ્ટી પ્રોટેક્ટ નો વન. બરાબર, એ આ થીમ છે આ વર્ષની. વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે ક્યારે ઉજવાય છે? વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ કહેવાય ગુજરાતીમાં. વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ છે 10 ઓક્ટોબરે ઉજવાય છે. આપણે આજે જ વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસની પણ ઉજવણી કરવામાં આવેલી છે. તો હાલમાં જ 10 ઓક્ટોબરે વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસની ઉજવણી થઈ છે અને વર્ષ 1992માં સૌથી પહેલી વખત આ વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ છે એની ઉજવણી કરવામાં આવેલી હતી. બરાબર, બાકી વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે તરીકે પણ ઓળખવામાં આવે છે. થીમ આની છે ઇટ્સ ટાઈમ ટુ પ્રાયોરિટાઇઝ મેન્ટલ હેલ્થ ઇન ધ વર્કપ્લેસ. ઓકે, તો આ એની થીમ છે. ક્લિયર?
થોડાક ઓનલાઈન ક્વેશ્ચન છે આજના વિડીયોમાં જોઈએ તો સૌથી પહેલો એક વાક્યમાં આજનો ક્વેશ્ચન છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા રાજ્ય ખાતેથી ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્કર્ષ અભિયાન છે શરૂ કરવામાં આવ્યું છે? ઝારખંડના હજારીબાગ ખાતેથી પ્રધાનમંત્રીએ શરૂ કર્યું છે. ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેન છે. રાજ્યપાલ સંતોષ ગંગવાર છે. હાલમાં જ સૌથી પહેલું ચાઇના ઓપનનું ટાઇટલ કોણે જીત્યું છે? કાર્લોસ અલ્કારાઝે ચાઇના ઓપનનું સૌથી પહેલું ટાઇટલ જીત્યું છે અને સ્પેનનો ટેનિસ પ્લેયર છે કાર્લોસ અલ્કારાઝ. હાલમાં જ ગૂગલ ફોર ઇન્ડિયા ઇવેન્ટનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે? ગૂગલ ફોર ઇન્ડિયા ઇવેન્ટ છે એ નવી દિલ્હીમાં યોજાય છે. આન્સર આવશે નવી દિલ્હી. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ઉત્કર્ષ યુવા ઉદ્યમી વિકાસ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે? તો ઉત્કર્ષ નામનું યુવા ઉદ્યમી વિકાસ અભિયાન છે એ ઉત્તર પ્રદેશે શરૂ કર્યું છે. આન્સર આવશે ઉત્તર પ્રદેશ. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છે. રાજ્યપાલ ત્યાંના આનંદીબેન પટેલ લાંબા સમયથી છે જ. ભારત નેપાળ અને કયા દેશ વચ્ચે ત્રિપક્ષીય વિદ્યુત વ્યાપાર સમજૂતી કરાર કરવામાં આવે છે? તો ભારત નેપાળ અને બાંગ્લાદેશે આ માટે કરાર કરેલા છે. હાલમાં જ ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કયા શહેરમાંથી હાઈટેક પોલીસ મુખ્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદ ખાતેથી આનું ઉદ્ઘાટન કર્યું છે. ભારતના સૌથી પહેલા કેપેસિટર પ્લાન્ટનું ઉદ્ઘાટન છે કયા સ્થળેથી કરવામાં આવ્યું છે? આ કેરળ ખાતેથી કરવામાં આવ્યું. ભારતનો સૌથી પહેલો કેપેસિટર પ્લાન્ટ છે. ભારતના રાષ્ટ્રપતિએ ઓક્ટોબર 2024 દરમિયાન કયા દેશની અધિકારિત યાત્રા પર ગયેલા હતા? તો માલદીવ્સની ઓફિશિયલ વિઝિટે ગયા ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. હાલમાં જ કયા દેશે આંતરરાષ્ટ્રીય ઉર્જા દક્ષતા કેન્દ્ર છે એમાં સામેલ થયો છે? તો ભારત છે હાલમાં જ આંતરરાષ્ટ્રીય ઉર્જા દક્ષતા કેન્દ્રની અંદર સામેલ થયો છે. ગર્વની બાબત છે ભારત માટે. છત્રપતિ શિવાજી લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી કોને સન્માનિત કર્યું છે? તો પ્રદીપ ગાંધી છે એમને આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા હતા. અહીંયા આપણે આ સાથે 10મી ઓક્ટોબરના વિડીયોને વિરામ આપીશું. મળીશું 11મી ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.